હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ જોશી તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામમાં. મિત્રો, ખીજડીયા ગામ છે એ આધુનિકરણ તરફ વળી રહ્યું છે અને આજે હું ખાસ મુલાકાત આવ્યો છું અહીંયાના હાઇડ્રોફોનિક ફાર્મની. તો ચાલો જાણીએ અહીંની વિશેષતા અહીંના ખેડૂત પાસે. તો મિત્રો, અહીંના ખેડૂત જે છે મંથનભાઈ પાડેલિયા એ મારી સાથે છે. તો ચાલો જાણીએ. આ ખાસ કરીને આધુનિક ખેતી છે એટલે ઘણા ખેડૂતો હજી અચકાતા હોય છે. તો મારે મંથનભાઈ ખાસ એ જાણવું છે કે શું હાઇડ્રોફોનિક ખેતી કરાય? 100% કરાય. ઓકે, તો હવે એ જણાવો કે આમાં શરૂઆતમાં જે ખર્ચાઓ છે ખાસ કરીને એ કેવી રીતે આપણે કંટ્રોલ કરી શકીએ અને અંદાજિત જે બજેટ હોય કે એક સ્ટાર્ટિંગ માટે કેટલું બજેટ જોઈએ? આપણે જે પ્રોજેક્ટ કહી શકો કે એક વાડીનું સેટઅપ કરેલું છે, બરોબર છે. એ 560 સ્ક્વેર મીટરનું છે. હા, બરોબર છે. આના માટે અમારે અપ્રોક્સિમેટલી 33 થી 34 લાખ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ થયું. એના માટે જમીન લેવલિંગ ને થોડું સિવિલ વર્ક બી ઇન્ક્લુડ થાય છે એમાં. એટલે આ એક ઓલમોસ્ટ નાનાનું સેટઅપ કહી શકાય કે બેઝિક સેટઅપ આપણે કરેલું છે. બરોબર છે. એકચ્યુઅલી અમે એગ્રીકલ્ચર ફિલ્ડમાંથી આવતા નથી. હા, બરોબર છે. અમે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીઝ આરે રિલેટેડ માણસો. બરોબર છે. તો અમારા માટે બી નવું છે અને લોકડાઉનનો ફાજલ સમયને અમે યુટિલાઇઝ કરવા માટે આ બધું વિચારણા કરીને ઇમ્પ્લિમેન્ટેશન કર્યું છે. ઓકે, બરોબર છે. એટલે હાઇડ્રોપોનિકનો સૌથી સારો બેનિફિટ કહી શકીએ તો એ છે કે એક એવું ખાદ્ય પદાર્થ તમને મળે છે કે જેનામાં કોઈ પેસ્ટિસાઇડ યુઝ નથી. બરોબર છે. અને જનરલી કેવું હોય કે મંડી સુધી પહોંચતા 1-2 દિવસ થતા હોય અને ઘર સુધી પહોંચતા 4 દિવસે તમને જે ખાદ્ય પદાર્થ કે શાકભાજી કે કોઈ પણ વસ્તુ તમારા ઘર સુધી આવે તો 3 થી 4 દિવસ થઈ જાય. બરોબર છે. પણ જે ફ્રેશ વસ્તુ છે એ ખાવાની અને 4 દિવસ પછી વસ્તુ ખાવાની જે અલગ સ્વાદમાં એના ઘણા બધા ફાયદા બી હોય છે. કે અમે અત્યારે આ કન્સેપ્ટ એના માટે લોન્ચ કર્યું કે જે માણસોને આવું ખાવાની ઈચ્છા છે, બરોબર છે, પ્લસ કે ફાર્મ ઉપરથી ડાયરેક્ટ તમારા ઘર સુધી પહોંચી શકે. બરોબર છે. એક સારો આઈડિયો છે. એ અમારો એજન્ડા કે અમારો મોટિવ કહી શકો ને તો એ જ છે. બરોબર કે માણસોને જેને આ વસ્તુ ખાવી છે, ફ્રેશ વસ્તુ ખાવી છે અને વિધાઉટ એની પેસ્ટિસાઇડ કે વિધાઉટ એની કેમિકલ હાર્મફુલ કેમિકલ ફર્ટિલાઇઝર જે હોય એ એકેય જાતના આમાં યુઝ નથી થતા. ઉપરથી આખું આરો પાણી ઉપર આ ડેવલપ થાય છે. બરોબર છે. હાઇડ્રોપોનિક ઇઝરાયલની એક ટેકનિક છે. બરોબર છે. બહુ જૂની છે. 1970માં ટેકનિકનું ઇન્વેન્શન થયેલું હતું. હવે આનો મેઇન બેનિફિટ આપણે એમ જોવા જઈએ ને કે વાતાવરણમાં હવા પ્રદૂષિત થાય છે. બરોબર છે. જમીનમાં કેમિકલ વાળા ખાતરને લીધે પ્રદૂષણ થાય છે. બરોબર. પાણીમાં બી એ જ પ્રદૂષણ આવવાની શક્યતા હોય છે. હવે આપણે આ 3 વસ્તુને ફિલ્ટર વસ્તુ કરી દીધી. પાણી આરોનું યુઝ કરવાનું, કેમિકલ ફર્ટિલાઇઝર યુઝ નહીં કરવાના, આ પછી કોઈ જંતુનાશક દવા પેસ્ટિસાઇડ કે કંઈ યુઝ નહીં કરવાનું. અને હવા બી આખું ટેમ્પરેચર કંટ્રોલ ડોમ છે કે એમાં આપણે ઉગાડીએ તો એમાં હવા બી કોઈ કન્ટેમિનેટેડ હવા નથી આવતી. એટલે એક પણ જાતનું પ્રદૂષણ આપણા ખોરાકમાં આવતી વસ્તુમાં અસર ના કરે એના માટેની આ અમારી એક પ્રયાસ છે. બરોબર છે. મને ઘણા લોકો ઇન્ડિયામાં એવું કીધું કે નિકુંજભાઈ તમે ખાસ ખેડૂતની જાગૃતતા માટે વિડીયો બનાવો કે ઘણા લોકો સાથે સ્કેમ થઈ જાય છે. તો તમે ખેડૂત મિત્રોને શું સલાહ આપશો કે શરૂઆતમાં શું ધ્યાન રાખવું પડે જેથી કરીને કોઈ નાણાકીય આર્થિક રીતે કોઈ સંકળામણમાં ન આવે અને કોઈ કંપનીના સ્કેમના ચક્કરમાં ન આવી જાય? તો એના માટે શું ધ્યાન રાખવું પડશે? એક તો આમાં કોઈ સંડોવાઈ જાય કે એવું બહુ કંઈ એવું રિસ્ક ફેક્ટર અફેક્ટ નથી કરતું. પણ હા, એના માટે એક તકેદારી રાખવાની જરૂર હોય કે આપણે જે માણસોને કન્સલ્ટન્ટ
કહી શકીએ બરોબર છે. કે જેનો આપણે કન્સલ્ટ કરીને કે જેના મદદ લઈને આપણે આ બધું સેટઅપ કરીએ બરોબર છે. એની રિલાયબિલિટી એક કાં તો એના પાસ્ટ પ્રોજેક્ટ્સને આપણે ધ્યાને લઈ અને એમને સિલેક્શન કરવું જોઈએ. થોડો ઘણો ઉપર નીચે હોય કે એવા ઘણા બધા કન્સલ્ટન્ટ મળી જાય કે કરી દેતા હોય કે અમે સસ્તામાં કરી દેશું કે મોંઘામાં કરી દેશું, એ ડિપેન્ડ હું કરે તમને કે એની એક quality અહીંયા રોકવા માંગીશ. આ ખાસ સવાલ પૂછવાનો મારો ઉદ્દેશ એ હતો કારણ કે મને ઘણા વ્યક્તિઓ દ્વારા એવું જાણવામાં આવ્યું છે કે ભારતમાં ઘણી એવી કંપનીઓ આવી છે કે સારી કંપની બી છે, એવું નથી, સારી કંપની બધી ફિલ્ડમાં હોય જ છે, પણ અમુક લોકો ખોટા બી હોય છે. તો એવી રીતે કરીને એ લોકો કંપની એમ કહે છે કે અમે તમને આટલું સેટઅપ કરાવી દઈશું, આટલી ઇન્કમ કરાવી દઈશું, તો એમાં ઘણા લોકો શિકાર થઈ જાય છે. એટલા માટે મારે ખાસ તમને કહેવાનો એ ઉદ્દેશ હતો પૂછવાનો. પણ મેં એવું સાંભળ્યું છે કે આમાં તમે ઘણું બધું વર્ક જાતે બી કર્યું છે, તો એના તમને શું ફાયદા મળ્યા અને તમે કેટલી બચત કરી એમાં? અમે જાતે કરેલી વસ્તુમાં એવું હતું કે આ વસ્તુ અમારે જે હું કહું છું એમ 33-34 લાખ સુધીનું આમાં રોકાણ થયું. બરોબર છે. એમાં અમે ફેબ્રિકેશન વર્ક છે કે આ બધા જે સ્ટેન્ડ છે કે જે મટીરિયલ જે ફેબ્રિકેટ કરવાનું થાય એ અમે જાતે કરેલું. બરોબર છે. અને એ વસ્તુ કદાચ આપણે કંપનીઓ પર રાખીએ તો એના ફેબ્રિકેશન વર્કના અને એના ચાર્જીસ વધારે હોય. તો તમે કોસ્ટ યુટિલાઇઝ કરવા માટે એવું કરી શકો કે જે વસ્તુની અવેલેબિલિટી લોકલ માર્કેટમાં હોય, ફોર એક્ઝામ્પલ જીઆઈના સ્ટેન્ડ બનાવે, જીઆઈ મટીરિયલના, બરોબર, તો એ વસ્તુ આપણે જાતે કરીએ તો એનો મજૂરી જીઆઈ નો રેટ તો બધી જગ્યાએ ઓલમોસ્ટ સરખો જ હોય, પણ એની મજૂરીમાં ડિફરન્સ આવે કે એનો કંપનીનો માણસ આવીને અહીંયા મજૂરી કરે અને એનો ચાર્જ બી વધારે હોય. ઉપરથી એને રહેવા ખાવા માટેની તમારે વ્યવસ્થા કરી આપવી પડે અને એનું જેટલા દિવસ કામ ચાલે એટલા દિવસ એમને થોડી સગવડતા આપવી પડે. એ કોસ્ટિંગ તમારે કાઢી શકો. ઉપરથી એ લોકો કામ કરતા હોય. અમે આ પ્રોજેક્ટ દરમિયાન કંપનીએ અમને એવું કીધેલું હતું કે એટલીસ્ટ 50 થી 60 દિવસ ખાલી ડોમ બનતા થાય અને અંદરના સેટઅપ કરતા 15 થી 20 દિવસ થાય. એટલે અપ્રોક્સિમેટલી એ લોકોએ અમને 2.5 મહિના જેવો ટાઈમ આપેલો હતો કે 2.5 મહિનામાં થઈ આ પ્રોજેક્ટ રેડી થાય. પણ મારા મિત્ર જે છે હિરેનભાઈ છે અને બીજા સંલગ્ન માણસો છે કે અમારું પર્સનલ ઇન્વોલ્વમેન્ટને લીધે અમે આ પ્રોજેક્ટ આખો 40 દિવસમાં કમ્પ્લીટ કરી દીધો. સારું કહેવાય. એના માટે અમારે ફિઝિકલી અને પ્રોપર ધ્યાન આપી અને ઝડપથી કામ કરાવવા માટે, અને અમારો ઇન્ટેન્શન એવો હતો કે જેટલું જલ્દી થાય એટલું આપણે કરીએ. અને એ અમે એમના અંદાજા મુજબ જે 2.5 મહિનાનો ટાઈમ લાગતો હતો એ અમે 1.5 મહિનાની અંદર કામ કમ્પ્લીટ કરાવી દીધું. બરોબર. એટલે એ વસ્તુ બી થાય કે એ 1 મહિનાનો ટાઈમ છે એ આપણે કોમર્શિયલ પર્પઝમાં જોઈએ કે જે વસ્તુ બનતા 2.5 મહિના લાગતો હોય એની બદલે 1.5 મહિનામાં એ કમ્પ્લીટ થાય તો તમને 1 મહિનો એ વધારે કામ આપી દીધું, તમને જલ્દી કામ આપ્યું. એટલે બની શકે કે એવી જગ્યાએ જે વસ્તુ આપણે કરી શકતા હોય કે આપણા લોકલ વેન્ડર્સ કરી શકતા હોય એમાં આપણે કોસ્ટને કોમર્શિયલી ડાઉન કંટ્રોલ કરી શકીએ. બરોબર છે. હવે ખાસ મારે હજી એક સવાલ એ પૂછવાનો છે કે ઘણા લોકો એવા માનતા હોય છે કે આપણે જો હાઇડ્રોફોનિક ફાર્મિંગ કરીશું તો આપણે રાતોરાત પૈસાવાળા થઈ જશું. એ વસ્તુને તમે કેટલી સાચી માનો છો? જો એગ્રીકલ્ચર બેકગ્રાઉન્ડ હોય કે ના હોય એનાથી થોડો ફરક પડે છે કે હું એ એગ્રીકલ્ચર લાઈનથી બિલોંગ નથી કરતો, પણ ધીમે ધીમે મેં લોકડાઉનમાં 2-3 મહિનાનું રિસર્ચ કર્યું, 2-3 જગ્યાએથી ટ્રેનિંગ લીધી હાઇડ્રોપોનિક, અને એના પરથી થિયોરેટિકલ નોલેજ મને મળ્યું. પ્રેક્ટિકલ નોલેજ આ કામ કર્યા પછી જ મળે. અને હા, એવું છે કે તમે એવું વિચારતા હોય કે રાતોરાત આ વસ્તુ વેચાશે અને તમે એનામાંથી પૈસા કમાઈને લખપતિ કરોડપતિ, તો એવો એકેય બિઝનેસ કે ખેતી કે કઈ એવો કોઈ નોકરી નથી કે તમે રાતોરાત કરોડપતિ થઈ જશો. હા, તમારે ધ્યાન આપવું પડશે, તમારે શીખવું પડશે, કારણ કે ટ્રેડિશનલ એગ્રીકલ્ચર ને હાઇડ્રોપોનિકમાં બી ઘણો ફરક છે. હા, એના
ફંડા સેમ છે કે પાણી હા, આપો છો અને ખોરાક એનો મળી જાય ને દાણો વાવો છો અને એમાંથી છોડ ઉગે છે. પણ એ બંનેમાં બી ઘણો બધો ડિફરન્સ હોય છે. ઘણી બધી કંટ્રોલ, ટેમ્પરેચર કંટ્રોલ માટે, હ્યુમિડિટી કંટ્રોલ માટે, લાઇટની ઇન્ટેન્સિટીમાં ફરક કરવાથી શું ફેર પડે છે, એ બધું એક્સપિરિયન્સ થયા પછી જ ખબર પડે છે. બરોબર અને એ એક્સપિરિયન્સ થાય પછી તમે ધીમે ધીમે 6-8 મહિના 1 વર્ષ તમે 3 સિઝન જે વર્ષની હોય, શિયાળો, ઉનાળો, ચોમાસું, એ કાઢ્યા પછી તમને અંદાજો આવે કે ના આ વસ્તુમાં તમારે ક્યાં ક્યાં ઇમ્પ્રોવાઇઝ કરવાની જરૂર છે. અને નો ડાઉટ આ બહુ સારી વસ્તુ છે બરોબર છે. હેલ્થ વાઇઝ, કે માણસો હેલ્થ કોન્શિયસ થાય છે. બરોબર છે. કે માણસોને હવે ખબર પડે છે કે ઓર્ગેનિક વસ્તુ ખાવા માટે બી માણસોની પહેલ છે અત્યારે. એવી જ રીતે આ હાઇડ્રોપોનિકમાં ઉગેલી વસ્તુ કદાચ હું એમ કહી શકું કે ઓર્ગેનિકથી પણ સારી હોય. બરોબર છે. કારણ કે ઓર્ગેનિક અલ્ટિમેટલી જમીનમાં જ થાય છે. બરોબર છે. જમીનમાં તમે કોઈ રાસાયણિક ખાતર કે એવું કંઈ નાખતા નથી, પણ પહેલાથી એમાં પડેલું છે, એ તમારા ખોરાકને અસર કરે એવું બની શકે. એ વસ્તુ બી ના થાય. બરોબર. અને આ વસ્તુ ખાવાવાળો વર્ગ હવે ધીમે ધીમે વધતો જાય છે. બરોબર. એટલે નો ડાઉટ અત્યારે કાં તો ફ્યુચરમાં આ વસ્તુ ખાવા માટે જ માણસો અપ્રોચ કરશે એવું અમારું માનવું છે. અને એ વિઝનથી જ અમે આ પ્રોજેક્ટ ઉપર વર્કઆઉટ કરેલું છે. બરોબર. તો મિત્રો, આપણે તમે જેમ કે જોયું, આપણે મંથનભાઈ પાસેથી ખૂબ સારી એવી માહિતી મેળવી. હવે મારી સાથે છે હિરન વસોયા, જે તેના પાર્ટનર છે અને અહીંના ખીજડીયાના જ રહેવાસી છે. તો હિરનભાઈ, ખાસ કરીને મારે એ જાણવું છે હવે કે આમાં કઈ કઈ ટેકનોલોજી ઇન્વોલ્વ થાય એ મને જણાવો. આપણે અહીંયા એમાં ફ્લેટબેડ NFT સિસ્ટમ છે અને વર્ટિકલ ફાર્મિંગ છે, એમાં સ્ટેપ બાય સ્ટેપ ઉગાડીએ છીએ. બીજું છે કે આપણે ટેમ્પરેચર, હ્યુમિડિટી એન્ડ ફ્લેટબેડ ટેમ્પરેચર વાળું પોલી હાઉસ છે કે જેમાં બહારની કોઈ હવા આવતી નથી, એવું સ્ટ્રક્ચર આખું બનાવેલું છે. ત્રીજા નંબરમાં એવું છે કે આપણે એને જે ન્યુટ્રિયન્ટ જોઈ છે એ ન્યુટ્રિયન્ટ માટે આપણે આખું ઓટો ડોઝર સિસ્ટમ લગાવેલી છે, જે એને ઓટોમેટિક ડોઝિંગ કરે છે. તેને જે ન્યુટ્રિયન્ટ જોઈ છે તે લઈ લે છે. બરાબર. આ રીતનું છે. તો હિરનભાઈ, હવે અમને એ જણાવો, ખાસ કરીને આ શાકભાજી વાવવા, ચલો એ ઉગાડી લેવા, એ તો કંઈ હજી મોટી વાત એટલી ન થાય, પણ અત્યારના માર્કેટ સિનારીઓ પ્રમાણે ખાસ પ્રોબ્લેમ આવે ખેડૂત મિત્રોને કે આનું માર્કેટ કઈ રીતે ક્રિએટ કરવું, એ તમે આના વિશે થોડી માહિતી આપો, જેથી કરીને અમારા બીજા ખેડૂત મિત્રો છે જો એને પ્રોત્સાહન મળે તો આની ખેતી કરી શકે અને પોતાનું માર્કેટ બનાવી શકે. એમાં માર્કેટમાં એવું છે, અમે હર સન્ડેના દિવસે જે લોકોને આ ખાવું છે, એ હેલ્થ કોન્શિયસ છે, અમે એમને સલાડ બોક્સ અમે એક બનાવ્યું છે, જે અમે દર સન્ડેના દિવસે એમને ઘરે પહોંચાડીએ છીએ. બીજા નંબરમાં 3 સ્ટાર 5 સ્ટાર કેટેગરીની જે હોટેલ્સ છે એ લોકોને અમે પ્રોવાઈડ કરીએ છીએ, જે એના ઓર્ડર પ્રમાણે અમે અહીંયાથી મોકલીએ છીએ. કે અમે અહીંથી અમદાવાદ મોકલીએ છીએ, બોમ્બે મોકલીએ છીએ, બધી જગ્યાએ અમે અહીંથી મોકલીએ છીએ. બરાબર છે. તો મિત્રો, તમે જેમ કે સાંભળ્યું, આપણે સારી એવી માહિતી મળી, પણ ખાસ હવે આ ખેતીને લગતી જે વાત છે કે આ ખેતીમાં આટલો ખર્ચો કરીને ફાયદો શું, તો અહીંયા કયા એવા પ્રકારના શાકભાજી એવા બધા તો વાવવામાં આવે છે કે જેથી કરીને જે અમુક ખેડૂતો છે આટલો બધો સાહસ કરી રહ્યા છે. તો ચાલો હિરનભાઈ, આપણે એ પણ જણાવી રહ્યા છે. અહીંયા અમે લીફી ગ્રીન્સ જે સલાડમાં ઉપયોગ થાય છે એ બધા કરીએ છીએ. લેટસ છે, થાઇમ છે, ઓરેગાનો છે, સ્વિસ ચાર્ટ છે, કેલ છે, આ રીતના બધા અમે લીફી ગ્રીન્સ કરીએ છીએ. બરાબર. જે હેલ્થ માટે પણ સારા છે. બરાબર છે. આ રીતના. અને બીજા ઇટાલિયન અને મેક્સિકન ફૂડ્સમાં જે વપરાય છે કટિંગ કરવા માટે, જેમ કે ઓરેગાનો છે, થાઇમ છે, આ બધું, પાર્સલી છે, સેલરી છે, આ બધું